ધોરણ 11 વાણિજ્ય વ્યવસ્થા એટલે કે બીએ ઓસી અને બીજી પરીક્ષાનું જે બ્લુપ્રિન્ટ છે અને પ્રશ્નપત્ર નમૂનાનું કેવું હશે એ આપણે જોઈ લઈએ. વિભાગ એની અંદર 5 પ્રશ્નો છે એ વિકલ્પો એટલે 5 માર્ક્સ, વિભાગ બીની અંદર 5 પ્રશ્નો એટલે 5 માર્ક્સ, વિભાગ સીની અંદર પણ 5 જ પ્રશ્નો પર 2 માર્ક્સવાળા એટલે 10 માર્ક્સ અને વિભાગ ડીની અંદર પણ 5 જ પ્રશ્નો પર 3 માર્ક્સવાળા એટલે 15 માર્ક્સ અને વિભાગ ઈની અંદર 5 માર્ક્સવાળા 3 પ્રશ્નો એટલે એના પર 15 માર્ક્સ રહેશે. વિભાગ એ બી સી ડી અને ઈ એ આપણે જોઈ લીધું. હવે આપણે જોઈએ કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાવાનું. ચેપ્ટર નંબર અહીં તમે આટલા જોઈજો, એ ચેપ્ટરમાંથી આપણને કેટલા માર્ક્સનું પૂછાય તો 15 માર્ક્સનું. 4 ને 3 7 ને 3 10 ને 1 11 ને 4 15 આ આપણને પહેલી પરીક્ષાના પ્રશ્ન પેપર જે પ્રકરણ હતા એમાંથી 15 માર્ક્સનું પૂછાવાનું છે. અને અત્યારે જે છે 8 11 9 અને 7 એમાંથી આપણને 35 માર્ક્સનું પૂછાવાનું છે. એટલે કે આ 30% કહેવાય અને આ 70% કહેવાય. એટલે અત્યારે 70% પૂછાશે કયા ચેપ્ટરમાંથી, તો 6 લઈને 9 સુધી. જોઈએ આપણે બ્લુપ્રિન્ટનો એટલે ખબર પડી જાય. બ્લુપ્રિન્ટનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. ચેપ્ટર નંબર 1માંથી 1 MCQ આપણને કેટલા MCQ 5. ત્યાર પછી ચેપ્ટર નંબર 5માંથી 1 MCQ 8 અને 9માંથી 1 MCQ. હવે 1 MCQ બાકી રહ્યો, કેટલા MCQ પૂછાવાના આપણને, ટોટલ 5. તો એ ચેપ્ટર નંબર 3માંથી પણ 1 MCQ દેખાય છે એટલે 5 MCQ આપણા થઈ જાય. ત્યાર પછી વાત કરીએ એક વાક્યમાં જવાબ ક્યાંથી પૂછાવાના, તો એક વાક્યમાં જવાબ તમે એ જોઈ શકો છો. આ બધા એક વાક્યમાં જવાબ અને અહીંયા પણ એક છે. એટલે ચેપ્ટર નંબર 2માંથી 1 વાક્યમાં જવાબ, ચેપ્ટર નંબર 4માંથી છે, ચેપ્ટર નંબર 6 7 અને 9 આ બધામાંથી એક વાક્યમાં જવાબ પૂછાવાનો છે. હવે 2 માર્ક્સવાળા, 2 માર્ક્સવાળા ક્યાં છે, તો 2 માર્ક્સવાળા અહીંયા છે, 2 માર્ક્સવાળા અહીંયા છે. આ પણ 2 માર્ક્સવાળો જ છે, આ પણ 2 માર્ક્સવાળો જ છે અને આ પણ 2 માર્ક્સવાળો જ છે. કયા કયા, તો બીજા ચેપ્ટરમાંથી 2 માર્ક્સવાળો, ત્રીજા ચેપ્ટરમાંથી, ત્યાર પછી 6 ચેપ્ટરમાંથી, ત્યાર પછી 7 ચેપ્ટરમાંથી અને 9 ચેપ્ટરમાંથી. આટલા ચેપ્ટરમાંથી આપણને 2 માર્ક્સવાળા પ્રશ્ન પૂછાવાના છે 5, એ વિભાગ સીની અંદર. હવે ડીની અંદર 3 માર્ક્સવાળા, તો 3 માર્ક્સવાળા એક અહીંયા દેખાય છે, એક આ પણ છે, એક અહીંયા પણ છે, એક આ પણ છે અને એક અહીંયા છે. 3 માર્ક્સવાળા કેટલા પૂછાવાના, 5, પણ એકમાં અઠવા હશે તે આપણે જોઈ લઈએ. એટલે ક્યાંથી દે, જો પહેલા ચેપ્ટરમાંથી 3 માર્ક્સવાળા એક, 5 ચેપ્ટરમાંથી 3 માર્ક્સવાળા એક, એના અઠવામાં બી 5 ચેપ્ટરનો જ પ્રશ્ન હશે. 9માંથી 1 3 માર્ક્સવાળો, 8માંથી 1 3 માર્ક્સવાળો અને 7માંથી 1 3 માર્ક્સવાળો. અહીંયા લખેલું છે કૌંસની બહાર સંખ્યા પ્રશ્ન, કૌંસની અંદર સંખ્યા દર્શાવે છે અને ફૂલરી દર્શાવે આંતરિક વિકલ્પ આપવાનો છે. એટલે જ્યાં ફૂલરી છે ત્યાંથી આંતરિક વિકલ્પ મળશે. 5 માર્ક્સવાળા આપણે 3 પ્રશ્નો પૂછાવાના છે, એ જોઈ લે ક્યાંથી. તો 5 માર્ક્સવાળો પ્રશ્ન એક અહીંયા દેખાય છે, એક આ છે અને એક આ છે. તો 5 માર્ક્સમાં તમને દેખાય છે એક અહીંયા પ્રશ્ન છે, એમાં ફૂલરી છે, અહીંયા પણ ફૂલરી છે અને અહીંયા પણ ફૂલરી છે. ક્યાંથી પૂછવાનું, તો 6 ચેપ્ટરમાંથી 5 માર્ક્સવાળો, 7 ચેપ્ટરમાંથી 5 માર્ક્સવાળો અને 8માંથી 5 માર્ક્સવાળો. જોઈએ ક્યાં અઠવા મળશે એ પણ જોઈ લઈએ. પહેલાં 5 આપણને વિકલ્પો હતા, એ વિકલ્પો તમે અહીં જોઈ શકો છો. આ એક નમૂનાનો પ્રશ્નપત્ર છે. ત્યાર પછી 5 એક વાક્યમાં જવાબ છે, 5 છે 2 માર્ક્સવાળા છે. ત્યાર પછી જો એક આપણે વિકલ્પની વાત કરી હતી, એ વિકલ્પ આપણને મળી ગયો અહીંયા. ત્યાર પછી છેલ્લે જુઓ, એમાં 2 વિકલ્પો છે, અહીંયા પણ એક વિકલ્પ છે અને અહીંયા પણ એક વિકલ્પ છે, જે આપણે જોયું એ પ્રમાણે. એટલે 5 પ્રશ્ન પૂછે, આના અઠવામાં આ અને આના અઠવામાં આ, અને આ જે પ્રશ્ન છે આપણે બેઠો લખવાનો રહેશે. એટલે આ પ્રમાણે આખું માળખું રહેશે અને આ એક તમારું નમૂનાનું પ્રશ્નપત્ર છે. એટલે આ મુજબ પેપર આવશે. આભાર.